नमस्कार, गुजरात एक्सप्रेस साथे हूँ छू जिलन। सौप्रथम बात करिए तो बनासकांठानी लोकसभानी चूंटणी लड़वानी जीते चढ़ेला सांसद लीलाधर वाघेला भान भूल्या अने निवेदन लेवा गयेला पत्रकार साथे गैरवर्तणूक करी। लीलाधर वाघेलाए पत्रकार ने हाथ पकड़ी धक्को मार्यो हतो। जी मीडिया प्रतिनिधि ने धक्को मारी अने लीलाधर वाघेलाए बाजू में जा कही अने धक्को मारी दीधो। ડાંગમાં બે ગામ વચ્ચેના પુલના અભાવે 8 વર્ષના માસૂમે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો। જૂના દાવડહાડ ગામમાં 8 વર્ષીય બાળક સર્પદંશનો ભોગ બન્યો હતો અને બાળકને સારવાર માટે પિંપરી ગામ લઈ જવાનો હતો, પરંતુ સામે છેડે જવા માટે ખાપરી નદીના ઘોડાપુરમાંથી જીવના જોખમે પસાર થયા તો ખરા, પણ ત્યાં સુધીમાં માસૂમનો જીવ ચાલ્યો ગયો હતો। विकसित गुजरात ना छेवाड़ा ना आ गामड़ा मां नदी पार करवा माटे कोजवे के नाला नी कोई व्यवस्था न होवाने कारणे ग्रामजनों भारे हालाकी नो सामनो करी रहा छे। तेम छता जाने के तंत्र ना पेट नू पाणी पण हालतु नथी। वरसाद बाद अमदावाद मां अखबार नगर मां आकाशदीप फ्लेट पासे रोड बेसी गयो। रोड रोलर पसार थई रह्यु हतु अने रस्तो बेसी जता रोड रोलर तेमां धसी पड्यु हतु। અમદાવાદમાં આવેલા શામલ ચાર રસ્તા પાસે મોટો ભૂવો પડ્યો છે, ત્યારે ભૂવો પડતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો। ભૂવો પડ્યાની જાણ થતાં જ કોર્પોરેશનની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને કામગીરી શરૂ કરી હતી। અમદાવાદમાં જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે 4 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડ્યો હતો। આ ઘટનાને અંદાજે 72 કલાકનો સમય વીતી ગયો હોવા છતાં ભૂવો પૂરવાની કામગીરી હજી સુધી ચાલી રહી છે। એક બાજુ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે બીજી બાજુ એએમસી દ્વારા 3-3 દિવસ સુધી ભૂવો પૂરવાની કામગીરી ચાલતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે। મેટ્રો રૂટ પર હાલમાં કામગીરી ચાલી રહી છે, ત્યારે ભૂવો પડવાને કારણે લોકોને અને મેટ્રોનું કામ કરતા અધિકારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે। અમદાવાદ શહેરના બિસ્માર રસ્તા મામલે હાઈકોર્ટમાં શહેર પોલીસ કમિશનર એકે સિંહ સહિત ડીસીપી સુધીર દેસાઈ અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા। શહેરમાં પડતા ભૂવાને કારણે શહેરીજનોના જીવને જોખમ હોવાની વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી। શહેરમાં પડેલા ભૂવાને કારણે શહેરીજનોને તકલીફ વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે એએમસીએ હાઈકોર્ટમાં જૂની પાઇપલાઇનને કારણે ભૂવા પડ્યાનું જાણવા મળ્યું। અમદાવાદના પંચવટી ચાર રસ્તા પાસે કાર ચાલક દ્વારા ટ્રાફિક પોલીસ પર હુમલો કરવામાં આવ્યો। નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરેલી કારને પોલીસ ટોલ કરતા કાર ચાલકે ટ્રાફિક પોલીસ પર હુમલો કર્યો હતો। ટ્રાફિક પોલીસ પર ટ્રાવેલ કંપનીના માલિકે હુમલો કરતા સમગ્ર ઘટના એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન પહોંચી। જયંતિ ભાનુશાળી પર દુષ્કર્મ પીડિતાએ ચોંકાવનારા આરોપ મૂક્યા છે અને આ સાથે એક વિડીયો ક્લિપ પણ વાયરલ થઈ છે। આ મામલે જયંતિ ભાનુશાળીને પોલીસે સીઆરપીસી 160 મુજબ જવાબ લખાવવા માટે સમન્સ પાઠવ્યું છે। પોલીસે સરથાણા પોલીસ મથકમાં હાજર થવા માટે સમન્સ પાઠવ્યું છે। તો સુરત પોલીસ કમિશનર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, આવો જોઈએ। अब से पुलिस तुरंत इसके ऐसे केसों में कार्रवाई करेगी। सामान्य तौर पे ऐसा होता है कि जब किसी स्त्री के साथ ऐसा किया जाता है तो वो इंडियन पीनल कोड की कलम 498A में गुना दर्ज करवाने की कार्रवाई की जाती है। कई बार गुना दर्ज होता है, कई बार उनकी काउंसलिंग की भी कोशिश की जाती है, लेकिन ये प्रक्रिया अलग है। जहाँ तक कानून का सवाल है, किसी भी पत्नी को अपने पति के घर में रहने का पूरा अधिकार है और कोई पति ऐसा नहीं कर सकता कि जब तक उसका वैवाहिक जीवन कानूनी रूप से चालू है तब तक वो किसी पत्नी को घर से बाहर निकाल दे। इसलिए हमने सभी पुलिस स्टेशन के अधिकारियों को आदेश दिए हैं कि ऐसी कोई भी घटना हो तो तुरंत पुलिस जो है अपने साथ में ले जाके वापस उस स्त्री को अपने घर में पुनर्स्थापित करेगी। अगर कोई पति इसमें बीच में आने की कोशिश करेगा तो उसके खिलाफ जो है आईपीसी की सेक्शन 341 में
मुकदमा दर्ज करके उसको उसके खिलाफ कार्रवाई की जाएगी। मेरी सभी नागरिकों से मेरा निवेदन है कि पुलिस को इस काम में सहयोग दें। सभी जो मेल हैं, जो पुरुष हैं, उनसे निवेदन है कि इस तरह का काम नहीं करें। सभी जो सूरत की में जो स्त्रियां हैं, हमारे जो है महिला नागरिक हैं, उनको हमारी तरफ से हम ये बताना चाहते हैं कि उनके साथ अगर ऐसी कोई बात होती है तो वो तुरंत पुलिस का संपर्क करें, 100 पर संपर्क करें, अथवा हमारे जो बाकी हेल्पलाइन उन पर संपर्क करें, या पुलिस स्टेशन के नंबर पर कॉल करें। पुलिस तुरंत आ जाएगी और उनकी हेल्प करेगी। दूसरा मुद्दा यहाँ पे अभी एक इस तरह का चल रहा है कि जो मॉल्स एंड मल्टीप्लेक्स और कमर्शियल बिल्डिंग्स हैं, वहाँ जो पार्किंग है उसका चार्ज वसूल किया जाता है। अहमदाबाद शहर में इस तरह की कार्रवाई पुलिस ने की है कि अब से ये पार्किंग का चार्ज वसूल नहीं किया जाए। ऐसी ही व्यवस्था हम सूरत में भी करना चाहते हैं। आज से ही हम सभी कमर्शियल बिल्डिंग्स के जो मैनेजमेंट हैं उनको नोटिस इशू कर रहे हैं कि अगर वो पार्किंग का चार्ज इशू कोई चार्ज ले रहे हैं तो वो चार्ज बिल्कुल लेना गलत है, अब से वो चार्ज नहीं लें। अगर कोई चार्ज लेगा तो उनके खिलाफ भी कानूनी कार्रवाई की जाएगी। तीसरा मुद्दा यह है कि एक यहाँ पे जो सरथाना पुलिस स्टेशन में दुष्कर्म की फरियाद हुई थी, उसके ऊपर हमने तुरंत जैसे ही वो लड़की आई, हमने तात्कालिक FIR दर्ज करके उसमें कार्रवाई शुरू कर दी। एक सीनियर ऑफिसर, DCP रैंक की महिला ऑफिसर, हमारी जोन 4 डॉक्टर लीना पटेल, उनको पर्सनल इन्वेस्टिगेशन इस काम में दिया। हम इस केस को बहुत गंभीरता से ले रहे हैं, इसके इन्वेस्टिगेशन में कोई कमी नहीं रखी जाएगी। हमने हमारी जो इन्वेस्टिगेशन टीमें हैं वो सब जगह चली गई हैं और वो जल्दी से जल्दी इस मामले में एविडेंस कलेक्ट करके और अपराधी के खिलाफ कार्रवाई करने के लिए तत्पर हैं और इसमें किसी प्रकार की कसर नहीं रखी जाएगी। आश्वासन और विश्वास मैं आप सबको दिलाना चाहता हूँ। हाँ, उनको समन दिया गया है, उसमें जिस आरोपी का नाम है उसको समन इशू किया गया है, उनको बुलाया गया है, उनकी तफ्तीश की जाएगी। एक चौथा केस ऐसा है जो एक बहुत अच्छा डिटेक्शन हमारे यहाँ हुआ है, जिसकी जानकारी हमारे DCP Zone 3 आपको देंगे। थैंक यू। तो सूरत पुलिस कमिश्नर द्वारा एक प्रेस कॉन्फ्रेंस करी अने नागरिकों ने जानकारी आपवामां आवी छे। जे पीड़िता द्वारा दुष्कर्म की फरियाद करवामां आवी छे, जयंती भानुसाड़ी सामे आज समन्स पण मोकली देवामां आव्युं छे, ते प्रकारनी जानकारी सूरत पुलिस कमिश्नर द्वारा आपवामां आवी छे। एक प्रेस कॉन्फ्रेंस द्वारा उल्लेखनीय छे के जे पीड़िताए पुलिस की कार्यवाही सामे पण केटलाक आक्षेपो कर्या हता, ते मुद्दे पण स्पष्टता आ प्रेस कॉन्फ्रेंस द्वारा पुलिस कमिश्नर द्वारा करवामां आवी छे। पार्किंग मुद्दे पण कमिश्नर द्वारा निवेदन आपवामां आव्युं छे। उल्लेखनीय छे के हाईकोर्ट द्वारा जे कड़क वलण अपनाववामां आव्युं छे, त्यारे हवे मेट्रो सिटीनी अंदर पार्किंग मुद्दे पोलीस वधु कड़क थई गई छे अने पार्किंग मुद्दे पण कमिश्नर द्वारा निवेदन आपवामां आव्युं छे। तो सूरत पोलीस कमिश्नर द्वारा आ प्रेस कॉन्फरन्सनुं आयोजन करी अने केटलीक स्पष्टताओ करवामां आवी छे, खास करी अने सूरतमां जे दुष्कर्मनो जे मामलो सामे आव्यो छे, जयंती भानुसाड़ीने आजे समन्स आपी देवामां आव्युं छे। पीड़िता द्वारा जे प्रकारे आरोपो लगाववामां आव्या हता, पोलीस सामे योग्य कार्यवाही न करती होवानो जे आरोप लगाव्यो हतो, ते मुद्दे पण पोलीस कमिश्नर द्वारा स्पष्टता आपवामां आवी छे। આજ આરોપીઓ એમાં કરી છે અને એ લોકોની હવે ધરપકડ કરીને આગળની ઇન્વેસ્ટિગેશન પણ અમે હાથ ધરાવી PI સાહેબે કરી છે, એમાં એક જાતે ઇન્વેસ્ટિગેશન પણ કરી રહ્યા છે। એમાં એક આરોપીનું નામ છે અજય જાદવ કરીને અને બીજા આરોપીનું નામ છે નાયકા, રવિ નાયકા। તો આજે બંનેની ધરપકડ કરવામાં આવી। તો ગુજરાત એક્સપ્રેસમાં બીજા પણ સમાચારો જોઈશું, પણ એક બ્રેક બાદ। બ્રેક બાદ ગુજરાત એક્સપ્રેસમાં આગળ વાત કરીએ તો અમદાવાદ શહેરના કુલ 6 પૈકી 5 સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે, ત્યારે આ મામલે સત્તાપક્ષ અને વિપક્ષ આમને સામને આવી ગયા છે। સત્તાપક્ષનું કહેવું છે કે સફાઈ કર્મચારીઓના આ પ્રકારના વલણ સામે કડક પગલાં લેવામાં આવશે, તો વિપક્ષનું કહેવું છે કે સત્તાપક્ષ દ્વારા સફાઈ કર્મચારીઓને ધમકી આપવામાં આવી રહી છે। પગાર સહિતની વિવિધ પડતર માંગને લઈને હડતાલ પર ઉતરેલા સફાઈ કામદારોએ તંત્રને ચીમકી આપતા કહ્યું છે કે 15,000 કર્મચારીઓને સસ્પેન્ડ કરવા હોય તો એકવાર મેદાનમાં આવી જોઈએ।
જરૂર પડશે તો અમે ઉપવાસ પર ઉતરીશું. સાથે સફાઈ કામદારોનું કહેવું છે કે અમે એવું પગલું ભરીશું કે કમિશનરને જેલમાં જવું પડે. તો આ તરફ અમદાવાદમાં સફાઈ કર્મચારીઓની હડતાલ મામલે વિપક્ષના નેતા દિનેશ શર્માએ કહ્યું છે કે શાસક પક્ષ યુનિયનના નેતાઓને રૂબરૂ બોલાવી ચર્ચા કરે. તેમણે કહ્યું સફાઈ કર્મચારીઓને ધમકી આપવી કેટલી યોગ્ય છે. જીજીસીએલના સીએનજી પંપ માલિકો હડતાલ પર ઉતર્યા છે. ગુજરાત ગેસની ફ્રેન્ચાઇઝી ધરાવતા પંપ માલિકો સરકારની કંપની ગુજરાત ગેસથી નારાજ છે. પંપ માલિકો કમિશન અને એક્ઝિટ પોલિસીથી નારાજ છે. ફ્રેન્ચાઇઝી પંપ માલિકોને રૂપિયા 2.60 કમિશન રૂપે મળે છે, તો તેની સામે પેટ્રોલ પંપના સીએનજી પંપને રૂપિયા 3.17 કમિશન મળે છે, જેને લઈને ગુજરાત ગેસની ફ્રેન્ચાઇઝી ધરાવતા પંપ માલિકોમાં રોષ ફેલાયો છે. ટ્રક એસોસિએશનની દેશવ્યાપી હડતાલના ચોથા દિવસે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં શાકભાજી ફળોના ભાવમાં 20% વધારો નોંધાયો, જેને લઈને ગૃહિણીઓ માટે હડતાલ વિલન સાબિત થઈ. હડતાલના કારણે નાસિક, પૂના, પંજાબ સહિત અન્ય રાજ્યોમાંથી ફળ અને શાકભાજીની ટ્રકો આવતી જ નથી, જેને કારણે આવક ઘટતા શાકભાજીના ભાવોમાં વધારો નોંધાયો. હડતાલને કારણે ટેક્સટાઇલ સહિત અન્ય ફ્રેન્ચાઇઝીને મોટો ફટકો પડ્યો છે અને ટ્રાન્સપોર્ટમાં પાર્સલના ખડકલા ભેગા થયા છે. ટ્રાન્સપોર્ટ ઠપ થતા જીવન જરૂરિયાતની મોટાભાગની ચીજવસ્તુઓની હેરાફેરી અટકી છે, જેનાથી ગૃહિણીઓ સહિત વેપારીઓને ને પણ વ્યાપક અસર પહોંચી છે. અનિશ્ચિત મુદતની ટ્રાન્સપોર્ટેશનની હડતાલને લઈને ભરૂચમાં અનેક ઉદ્યોગોને કરોડો રૂપિયાનો ફટકો પડ્યો છે. અંકલેશ્વર, ઝઘડિયા અને પાનુલીમાં મોટી સંખ્યામાં ઉદ્યોગો ચાલે છે. આ ઉદ્યોગો ત્યાંના સ્થાનિકોને રોજગારી આપે છે. તેવામાં હડતાલને કારણે ઉત્પાદનમાં 30% ઘટાડો નોંધાયો છે. રાજકોટમાં બીડી માર્કેટ યાર્ડમાં ચોક્કસ મુદત સુધી હરાજી બંધ કરવામાં આવી છે. ટ્રાન્સપોર્ટની હડતાલને પગલે યાર્ડમાં હરાજી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. હરાજી બંધ થતા કરોડો રૂપિયાનું ટર્નઓવર ઠપ થવાનું છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાલના પગલે ભાવનગર સોમનાથ હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી છે. બંને સાઈડ 2 કિલોમીટરથી વધુ વાહનોના ખડકાયા છે. મહુવા નેસવડ ચોકડી ઉપર ટ્રક એસોસિએશન રોડ પર ઉતર્યું હતું. હડતાલને લઈને ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી, જેના કારણે ટ્રક ડ્રાઈવરોને પોતાના ગુજરાન માટે રસ્તામાં જ ભોજન બનાવવાનું શરૂ કર્યું. ટ્રક હડતાલના પગલે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટના સુરઠિયાવાડી સર્કલ પાસે યુવકને રોકી ક્રાઇમ બ્રાન્ચનો કર્મચારી હોવાનો દાવો કરી રૂપિયા 1 લાખની લૂંટ કરવામાં આવી. ગત મોડી રાત્રે લૂંટારૂઓ દ્વારા ક્રાઇમ બ્રાન્ચના કર્મચારી હોવાનું જણાવી 1 લાખની રોકડ લઈ ફરાર થઈ ગયા હતા. યુવકે આ સમગ્ર ઘટના પોલીસને જણાવી ફરિયાદ નોંધાવી હતી. સુરત બારડોલી નેશનલ હાઈવે પર તેન ગામની સીમમાં કારના શોરૂમમાં અજાણ્યા લૂંટારૂઓએ બંદૂકની અણીએ લૂંટનો પ્રયાસ કર્યો. ફાયરિંગને કારણે વોચમેનને ગાલના ભાગે ઈજા થઈ હતી. લૂંટની જાણ થતાં જ બારડોલી પોલીસ સહિત સુરત ગ્રામ્ય એલસીબી ઘટનાસ્થળે પહોંચ્યા હતા. લૂંટની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે લૂંટની તપાસ હાથ ધરી. બોટાદ માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેનની પાડીએ પોલીસે રેડ પાડી છે. ગઢડિયા ગામે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન દારૂની મહેફિલ માંગતા ઝડપાયા હતા, પરંતુ યાર્ડના ચેરમેન સહિત અન્ય ફરાર થયા હતા. આ મામલે પોલીસે 4 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. સુરતના વરાછા વિસ્તારમાં તસ્કરોએ 3 દુકાનને નિશાન બનાવી છે. તસ્કરોએ 3 દુકાનમાંથી મળી અને 57,000ની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ત્યારે આ તમામ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતની કોર્ટમાં પરિણીતાએ આપઘાત કરવાને મામલે ઉમરા પોલીસે પરિણીતાની સાસુ અને જેઠાણીની ધરપકડ કરી છે. પરિણીતાએ કોર્ટની ઇમારતના 9મા માળેથી ઝંપલાવી અને આપઘાત કર્યો હતો.
પરિવારજનોએ ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરતા સાસુ અને જેઠાણીની ધરપકડ કરી છે. પરિણીતાના આપઘાત બાદ ઉમરા પોલીસે 11 વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કાર્યવાહી શરૂ કરી દીધી છે. અમદાવાદના સરખેજમાંથી પોલીસે જુગાર રમતા 32 જુગારીઓને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પાડેલી રેડમાં પોલીસે આરોપીઓ પાસેથી 8 વાહનો અને 31 મોબાઈલ ફોન મળી કુલ 5.5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ઝડપાયેલા તમામ 32 જુગારીઓ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર છે. છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાન્સપોર્ટેશન એસોસિએશનની હડતાલ હોઈ આ ડ્રાઈવર અને ક્લીનરો સાણંદ સર્કલ પાસેના સાકાર એસ્ટેટમાં જુગાર રમવા બેસી જતા હતા. સુરતમાં વ્યાજખોરોના ત્રાસથી એક પ્રૌઢ વ્યક્તિએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. વ્યાજે રૂપિયા આપનાર લોકોએ પઠાણી ઉઘરાણી કરતા હોવાથી પ્રૌઢે કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. પરિવારનો આક્ષેપ છે કે નાણાં ચૂકવ્યા હોવા છતાં પણ વ્યાજખોરો રોજ ધમકીઓ આપે છે. ગેંગ દ્વારા અપહરણ પરિવારને મારી નાખવાની ધમકી અપાતી હોવાનો પરિવારનો આક્ષેપ છે. ત્યારે આ અંગે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હોવા છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી ન કરી હોવાનો પરિવાર આક્ષેપ કરી રહ્યો છે. ખેડા જિલ્લામાં નડિયાદ મિલ રોડ પર જીઆઈડીસી વિસ્તારમાં ગેસ લાઇનમાં લીકેજની ઘટના બની હતી. પાણી નિકાલ કરવા માટે ખોદકામની કામગીરી દરમિયાન ગેસની લાઇનમાં લીકેજ થતા પાણીના ફુવારા ઉડ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમે પહોંચી પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. ખેડામાં નશાની હાલતમાં એસટી બસનો ડ્રાઈવર વાહન ભૂલ્યો. ડ્રાઈવર એસટી બસ મુસાફરો સાથે અમદાવાદની જગ્યાએ ડાકોર લઈ જઈ રહ્યો હતો. એટલું જ નહીં, ડાકોરના બજારમાં એસટી બસના ડ્રાઈવરના કારણે અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માતમાં કોઈ જાનહાનિનો અહેવાલ નથી. બસનો અકસ્માત થતાં સ્થાનિક અને મુસાફરો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં ડાકોર ડેપો મેનેજરે ડ્રાઈવર સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેરમાં વધી રહેલા નો પાર્કિંગ મામલે હાઈકોર્ટ પોલીસે કરેલી કામગીરીને બિરદાવી છે, તેમજ આ પ્રકારની કામગીરી યથાવત રહે તે પણ જરૂરી છે તેવું જણાવ્યું છે. હાઈકોર્ટે નાગરિકોને પણ સેલ્ફ ડિસિપ્લિનમાં રહેવા માટે કહ્યું છે. અમદાવાદ શહેરમાં બીઆરટીએસ કોરિડોરમાં બેફામ ચાલતી બીઆરટીએસ બસો સામે હાઈકોર્ટે લાલ આંખ કરી છે. હાઈકોર્ટે કહ્યું છે કે બેફામ દોડતી બસો ચલાવી લેવાશે નહીં, તેમજ કોરિડોર ભલે હોય પરંતુ 4 રસ્તા ઉપર બીઆરટીએસ બસે ફરજિયાત ઉભા રહેવું પડશે. સાથે જ હાઈકોર્ટે નિયમનું પાલન ન કરનાર સામે તાત્કાલિક પગલાં લેવાના નિર્દેશ પણ કર્યા છે. પંચમહાલમાં પાનમ જળાશય યોજનાના એક્ઝિક્યુટિવ એન્જિનિયરનું વાહન જપ્ત કરવાનો હાઈકોર્ટે આદેશ આપ્યો. નસીરપુરના ખેડૂતની જમીન સંપાદન મામલે ખેડૂતને 5 લાખ વળતર ચૂકવવાનું હતું. વળતર ન ચૂકવાતા કોર્ટે ગાડી જપ્ત કરવાનો આદેશ કર્યો છે. સુરેન્દ્રનગરના ખમીસણા ગામની નર્મદા કેનાલ પર આવેલા પુલ પર મોટો ભૂવો પડ્યો હતો. ભારે વાહન ચાલવાને કારણે પુલ પર ભૂવો પડતા વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો. વાહન ચાલકો ભૂવો પડ્યો હોવા છતાં જોખમી સવારી કરી રહ્યા છે. મોરબીના માળિયાની નર્મદા કેનાલમાં સ્લેબ બેસી જતા કેનાલ બંધ કરવામાં આવી. કેનાલ તોડી ફરીથી ભરવામાં આવેલો સ્લેબ બેસી જતા તંત્રની બેદરકારી સામે આવી છે. ત્યારે જ સ્લેબ બેસી જતા માળિયા પંથકના ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળતા સમય લાગી શકે. બનાસકાંઠાના સુઈ ગામના ગોલપ નેસડા ગામની માઇનોર કેનાલમાં 10 ફૂટનું ગાબડું પડ્યું. માઇનોર કેનાલમાં 2 જગ્યાએ ગાબડા પડતા તંત્રની બેદરકારી સામે આવી, જેને કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજા પણ સમાચારો જોઈશું, પણ એક બ્રેક બાદ. બ્રેક બાદ ગુજરાત એક્સપ્રેસમાં આગળ વાત કરીએ તો રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ સામે આવેલી હેપી કેબિન પાર્લરમાં પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડા પાડી કેબિન સંચાલકની અટકાયત કરી છે. પોલીસે જે સમયે દરોડા પાડ્યા હતા તે સમયે પાર્લરમાં મોટા પ્રમાણમાં યુવક યુવતીઓ હતા, જેઓ પોલીસના દરોડા પાડતા નાસી છૂટ્યા હતા.
છોટાઉદેપુર ના અલીરાજપુર ના નેશનલ હાઈવે નંબર 56 પર નિર્માણાધીન રેલવે ના બ્રિજ ને લઈને જોખમી ડાયવર્ઝન હોવાથી વિરોધ કરવામાં આવ્યો. સ્થાનિક ફેક્ટરી ના માલિકો દ્વારા વારંવાર આ બાબતે તંત્ર ને રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોવાથી સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો. વલસાડના કપરાડાના ઉઝરડામાં વિકાસના ખોખલા દાવાની વરવી હકીકત સામે આવી છે. વરસાદની આ સિઝનમાં એક માસૂમનું મોત થયું છે. માસૂમની અંતિમવિધિની તૈયારી તો કરી લેવાય, પરંતુ અંતિમવિધિ પહેલાં વહેતા મોતનો સામનો કરવો પડે તેમ હતું. અહીં બે કાંઠે વહેતી નદી ઉપર કોઈ પુલ નથી, જેથી જ્યારે પણ ગામમાં કોઈ મરણ થાય તો મૃતદેહને ટાયરની ટ્યુબ પર બાંધી અને અંતિમવિધિ માટે લઈ જવું પડે છે. કેમકે અંતિમવિધિમાં સામેલ થવા સ્વજનોએ પણ આ નદીમાંથી તરીને જ સામા કાંઠે રહેલા સ્મશાનમાં જવું પડે છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલા હિંમતપુર ગામે એક ખેરમાં અજગર દેખાયો. અજગરને જોવા માટે ગામના લોકો ઉમટી પડ્યા. ગામના લોકો દ્વારા જીવદયાપ્રેમી સનીભાઈને જાણ કરવામાં આવી. સનીભાઈએ અજગરને પકડી લીધો અને કોથળામાં પૂરી દીધો. કોથળામાં અજગરને ભરી અને ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી. વડોદરામાં ભારે વરસાદ બાદ વિશ્વામિત્રી નદીમાં પાણીનો પ્રવાહ વધતા મગરો રહેણાંક વિસ્તારમાં આવી જવાના અનેક બનાવ બન્યા, ત્યારે શહેરના રાજમહેલ કમ્પાઉન્ડમાં મગર દેખાતા ચકચાર મચી ગઈ. જીવદયા સંસ્થાઓએ આવી અને 6 ફૂટનો મગર ઝડપી અને વન વિભાગને સોંપી દેવામાં આવ્યો હતો. ઉનાના ગીરગઢડા ગામમાં 5 જેટલા સિંહો દેખાયા. એક સાથે 5 સિંહો ગીરગઢડા ગામમાં ઘૂસ્યા હતા. આ 5 સિંહોએ એક ગાય અને અન્ય એક પશુનું મારણ કર્યું હતું, ત્યારે 5 સિંહોને ગામની બહાર કાઢવા માટે લોકોએ ભારે પ્રયાસ કર્યા. પોરબંદરના એક પોલીસ કોન્સ્ટેબલ દ્વારા મહેર સમાજ દ્વારા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતો ટેલિફોનિક ઓડિયો વાયરલ થતા મહેર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાતચીત દરમિયાન મહેર સમાજ વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરતો જોવા મળ્યો હતો. બોલિવૂડ અભિનેતા જ્હોન અબ્રાહમ આજકાલ રો એટલે કે રોમિયો અકબર વોલ્ટરના શૂટિંગમાં વ્યસ્ત છે અને આ ફિલ્મના શૂટિંગ માટે તે જૂનાગઢમાં છે. જૂનાગઢમાં રો ફિલ્મનું 3 દિવસ શૂટિંગ ચાલવાનું છે. બોલિવૂડ સ્ટાર જ્હોન અબ્રાહમ શૂટિંગ માટે જૂનાગઢ આવ્યો છે અને જૂનાગઢમાં વિવિધ જગ્યાઓ પર 3 દિવસ શૂટિંગ ચાલવાનું છે. તો ગુજરાત એક્સપ્રેસમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો Z24 કલાક.